હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી અને હેલ્ધી સેન્ડવિચ. જ્યારે પણ તમને સાંજની ભૂખમાં કંઈક ચટપટું, હેલ્ધી કે ટેસ્ટી ખાવાનું મન કરે ત્યારે તમે આ રોટલીની સેન્ડવિચને ચોક્કસથી ટ્રાય કરજો. બનાવવામાં એકદમ સરળ છે. બસ 10 જ મિનિટમાં આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે તમે રોજ એને બનાવીને ખાવાનું પસંદ કરશો. બાળકો જો શાકભાજી ના ખાતા હોય ત્યારે તો ચોક્કસથી આ સેન્ડવિચ બનાવીને તમે એમને ખવડાવજો. એ ખૂબ જ ખુશ થઈ જશે. તો ચલો એમને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે અહીંયા બપોરની વધેલી એક રોટલી લીધી છે. ટોટલ આપણને 3 રોટલીની જરૂર પડશે. આખી રોટલી ઉપર આપણે પહેલાં તો ટોમેટો કેચઅપ લગાવી દઈએ. હવે આપણે એની ઉપર બાફેલા બટાકાની જે ગોળ સ્લાઇસ મેં કટ કરી છે એ મૂકી દઈશું. બટાકાને એકદમ વધારે નથી બાફવાના, નહીં તો જે સ્લાઇસ છે એ ગોળ કટ નહીં થાય અને તૂટી જશે. હવે એની ઉપર આપણે ગોળ સ્લાઇસમાં કટ કરેલા ટામેટાં મૂકી દઈશું. બધા જ વેજીટેબલ્સને આપણે જે બ્રેડ નાઇફ આવે છે એની મદદથી કટ કરવાનું છે, તો એનાથી એકદમ પતલી પતલી સ્લાઇસમાં વેજીટેબલ્સ કટ થાય છે. તો આ રીતે ટામેટાની સ્લાઇસ મૂકી દીધા પછી હવે આપણે એના પર સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરીશું. સેન્ડવિચ મસાલો થોડો વધારે જ ભભરાવો, કારણ કે જે વેજીટેબલ્સ છે એમાં પણ મીઠું નથી. હવે આપણે આખી રોટલી ઉપર ઘણું બધું ચીઝ છીણી લઈશું. અહીંયા મેં પ્રોસેસ્ડ ચીઝ લીધું છે. પ્રોસેસ્ડ ચીઝથી જ આ સેન્ડવિચનો ટેસ્ટ સારો આવે છે. હવે આપણે એક બીજી રોટલી મૂકી દઈશું અને સહેજ આ રીતે દબાવીને એના ઉપર આપણે ગ્રીન તીખી ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણી એકદમ તીખી હોય એવી જ લેવાની છે, નહીં તો સેન્ડવિચનો સ્વાદ એકદમ મોડો આવશે. તો આખી રોટલી પર મેં ગ્રીન ચટણી લગાવી દીધી છે. હવે એની ઉપર આપણે આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કરેલા કાંદા મૂકી દઈશું. તો કાંદાની અહીંયા હું 4 સ્લાઇસ મૂકું છું. હવે આખી રોટલી ઉપર આપણે ગોળ ગોળ પતલી સ્લાઇસમાં કટ કરેલી કાકડી મૂકી દઈશું. કાકડીની જે સ્કિન હતી એ થોડી ખાડ હતી, તો સ્કિન હટાવ્યા પછી મેં આ રીતે ગોળ પતલી પતલી સ્લાઇસમાં કટ કરીને લીધી છે. હવે એના ઉપર ગોળ આ રીતે રીંગમાં કાપેલું આપણે કેપ્સિકમ મૂકી દઈશું. હવે ફરીથી આપણે એના ઉપર સેન્ડવિચ મસાલો ભભરાવી દઈએ. સેન્ડવિચ મસાલો જો તમારી પાસે ના હોય તો તમે ચાટ મસાલો પણ ભભરાવી શકો છો. હવે ફરીથી આપણે એના ઉપર ઘણું બધું ચીઝ છીણી લઈશું. ચીઝ જો વધારે ઉમેરશો તો સેન્ડવિચનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આ રીતે ચીઝ છીણી લીધા પછી હવે આપણે એના ઉપર કેચઅપ લગાવેલી એક રોટલી ઢાંકી દેવાની છે. આ રીતે હવે મેં એક ગેસ ઉપર નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકી દીધો છે. એના પર આપણે થોડુંક બટર લગાવી દઈએ અને થોડુંક આપણે તેલ પણ એડ કરી દઈશું, જેથી બટર જે છે એ બળે નહીં. એકલું બટર લઈશું તો એ બળી જશે. હવે એની ઉપર આપણે બનાવેલી રોટલીની સેન્ડવિચ મૂકી દઈએ અને ઢાંકણ ઢાંકીને ધીમા તાપે નીચેથી ક્રિસ્પી અને બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈએ. જ્યારે નીચેથી એકદમ સરસ બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય તો આ રીતે તાવેથાથી આપણે બીજી બાજુ એને ફેરવી દઈએ અને સરસ આ રીતે દબાવીને બીજી બાજુથી પણ ઢાંકીને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લઈએ. બંને બાજુથી જ્યારે સેન્ડવિચ આપણી શેકાઈ જાય તો આપણે એને બહાર એક પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ રોટલીની સેન્ડવિચ બની છે. તો હવે આ સેન્ડવિચને આપણે એકદમ શાર્પ નાઇફની મદદથી 2 ભાગમાં કટ કરી લઈએ. આ સેન્ડવિચને તરત જ બનાવીને તરત જ ખાઈ લેવાની છે. જો તમે એને વધારે વખત રહેવા દેશો તો અત્યારે જે રોટલીનું આપણને લેયર ક્રિસ્પી દેખાય છે પછીથી પોચું પડી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ લેયર પણ બન્યા છે. હવે આપણે ઉપરથી થોડુંક ચીઝ એના ઉપર છીણી લઈએ અને થોડાક લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. તમે પણ આ વેજીટેબલથી ભરપૂર ચીઝી રોટલી સેન્ડવિચને ચોક્કસથી બનાવજો. એ ખૂબ જ હેલ્ધી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.